છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પાસે આવેલા સિમલિયા ગામમાં થોડા દિવસ પહેલા જ માનવભક્ષી દીપડાએ મોટા ભાઈના ખોળામાંથી નાના ભાઈને ઉચકી લઈ મોત નિપજ્યુંની શાહી સુકાઈ નથી. ત્યાં ફરી બોડેલીના ધોળીવાવ ગામે પિતાના ખોળામાંથી બાળકને દીપડો ખેંચી લઈ ગયોની ફરી ઘટના બનતા હવે આ વિસ્તારના લોકોમાં ફફડાટ ફેલાયો છે. મળતી માહિતી મુજબ બોડેલી પાસે આવેલા ધોળીવાવ ગામે સમી સાંજે 7 વર્ષીય ક્રિશ બારિયા ઘરના આંગણામાં પિતાના ખોળામાં હતો ત્યારે અચાનક દીપડો આવી બાળકને ખેંચી લીધો હતો. પિતાએ સ્વબચાવ માટે દીપડાને પાડ્યું મારી બચાવ કરતા દીપડો ઝાડ પર ચડી ગયો હતો અને દીપડો બાળકને મૂકી ભાગી છૂટ્યો હતો. દીપડાએ બાળકને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક બોડેલી પ્રાથમિક કેન્દ્ર ખાતે સારવાર આપી વધુ સારવાર માટે વડોદરા રિફર કરાયો હતો. 2 દિવસ અગાઉ બોડેલીના મૂલધર ગામે પણ ભાઈના ખોળામાંથી બાળક ખેંચી જવાનો બનાવ બન્યા બાદ 4 દિવસમાં 2 જગ્યાએ બાળકને ખેંચી જવાનો બનાવ બનતા ગ્રામજનોમાં હવે ભયના માહોલ વચ્ચે ઘરની બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. ત્યારે આ માણોભક્ષી દીપડાને વહેલી તકે પાંજરે પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ચાલે છે લોકો અને બાળકોમાં બહુ લોકોને બાળકોમાં બહુ ગભરાવટ થઈ ગયો છે અને ભૂંડત ભલે અમે સાચવશું પણ આ ચિત્તાને સાચવાય નહીં અને જેમ બને એમ ચિત્તાને પકડે અને જંગલ ખાતાની ગમે તેટલી ટીમ હોય એ તાત્કાલિક મૂકે અને પિંજરા મુકાવીને સગવડ કરે. જોઈને તો એ છોકરાનો મા બાપ અને એ છોકરાનો જે દિલીપભાઈ કરીને છે ને એને ફોન આવ્યો. એ દિલીપભાઈ મને એવું કીધું કે લાલુના છોકરાને દીપડો પકડ્યો એમ. તો મેં શું કીધું કે ચાલો આપણે નીકળીએ. તો દિલીપ મને કીધું એટલે એ નીકળ્યો અને અજય સિંહભાઈ કરીને છે ને એ મારી જોડે કે ભાઈ ઉભો મને હવે હાલે જોડાયો. તો પછી અમે નીકળ્યા ને એટલે એ લોકો રોડ પર ને આવ્યા અમે સીધા અમારી સીમમાં ખેતર બાઇક લઈને નીકળ્યા. તો પછી શું કર્યું અમે છોકરું આવા ઝાડ ઉપર છે ને લટકેલું જોયું અને ગોંગરે છોકરું રડે. આ લોકોને મેં ગમે એવી ગારો બોલ્યો. મેં કીધું સાહેબ દીપા તમે અહીંયા આવો આ છોકરું મેં કીધું ઝાડ પર લટકે અને આપણે ભારીએ એ આપણી મૂર્ખાઈ છે અને તમે વહેલા આવો બધા. એટલે બધા ભેગા થઈને અમે પછી છે ને તઈ કિક્યારીઓ કરીને એ છોડીને નાહી જ્યો અને અમે છોકરાને એનો પપ્પો ઉતાર્યો અને મેં અડધેથી વચ્ચેથી જાયેલો એ છોકરાને.